नमस्कार दर्शक मित्रों, गुजरात 11 न्यूज में आपनु स्वागत छे। सौप्रथम जोईए आजना मुख्य समाचार। जूनागढ़ में मळेल जनरल बोर्ड में विविध प्रश्नों ने लई कोर्पोरेटरोए मचाव्यो होबाळो। दीव में 60मा मुक्ति दिन की हर्षोल्लास साथे कराई उजवणी। तो राज्य में बुलेट और बॉलेरो वच्चे सर्जायो अकस्मात, बुलेट चालक ने गंभीर इजा। अने वीरपुर में 10 वर्ष की बाळकी पर दुष्कर्म आचरनार नराधम की पोलीसे करी धरपकड़। हवे जोईए समाचार विगतवार। जूनागढ़ में मळेल जनरल बोर्ड में विविध प्रश्नों ने लई कोर्पोरेटरोए होबाळो मचाव्यो हतो। आज जूनागढ़ में महानगरपालिकानु जनरल बोर्ड मळ्यु हतु, जेमां वोर्ड नंबर 4 ना मंजुलाबेन परसाणाए प्रजाना विविध प्रश्न ने उग्र रजूआत करी हती अने जणाव्यु हतु के सेजनी टाँकी थी काड़वा चोक थता काड़वा चोक थी चित्ताखाना चोक सुधी नक्की करेल ठराव मुजब भूगर्भ गटर माटे तोड़ेल रोड हजु सुधी बनाववामां आव्यो नथी अने रोड रस्ता तूटेल होवाथी धूळनी डमरीओ उड़ी रही छे अने व्यापारीओनी हालत कफोड़ी बनी रही छे। तो सेजनी टाँकी थी काड़वा तथा काड़वा थी एमजी रोड आजाद चोक चित्ताखाना सुधीना रोड में खूब ज जूनी लाइनों आवेली छे। आ लाइनोनी कैपेसिटी खूब ज नानी होवाथी प्रेशरनो प्रश्न उपस्थित थाय छे। तो प्रश्ननो हल करवा सहितना प्रश्नों रजू करी वहेली तके प्रजाना प्रश्नों हल करवा कोर्पोरेटर श्री मंजुलाबेन परसाणा द्वारा उग्र मांगणी करवामां आवी हती। આજના જનરલ બોર્ડમાં જે એમજી રોડ વરસદી ત્યાં ખોદી નાખેલો છે, એ લોકોને તમામ વેપારીઓની અરજી અમારી પાસે આવેલી હતી અને વેપારીઓએ અમને એવું કીધેલું કે 4-4 વાર અમે આવેદનપત્ર આપેલું છે, છતાંય આનું કોઈ નિવેદન આવેલું નથી, તો તમે મંજુલાબેન અમારી માટે કોઈ પણ કાર્યવાહી જલ્દી આ થાય એવું કરો, અમે આ રોડ જલ્દી બને એવું કરો, તો અમે આજે આ જનરલ બોર્ડમાં પ્રશ્નોત્તરી મૂકેલી હતી, તો આ લોકોએ મારી પ્રશ્નોત્તરી લીધી જ નહીં અને એ છતાંય બોર્ડ રાહ જોતી હતી કે આગળી પ્રશ્નોત્તરી આવે, આગળી પ્રશ્નોત્તરી આવે તો કે લેખિતમાં જવાબ આપી દીધો છે અને પ્રશ્નોત્તરી એને બોલવાનું નથી આવતું, એટલે હું ઉપર ગઈ અને દેવા તો ઉપર ગઈ તો અમારું કોઈ હાંભરું નહીં અને કૂતરાની જેમ મેયરે અને ડેપ્યુટી મેયરે મને અડધૂત કરી અને જેમ આવે મને બોલવા માંડ્યા અને તો મારો હક નથી, કારણ મને હું મારો હક નથી, હું પ્રજાની પ્રતિનિધિ નથી, પ્રજાએ મને અહીંયા સુટાવીને નથી મોકલી, અત્યારે કોર્પોરેશન આમ પ્રજા એમ કહે કે અમારા કામ કરો તો એમ કે કોર્પોરેશન કંગાર છે, તો ખોટા ખર્ચા કરવામાં આ લોકો કે પાછું વાળીને નથી જોતા અને શા નાસ્તા આખો દી ઓફિસોમાં પડ્યા પડ્યા કરે છે, તો કાંઈ કેમ ક્યાંય પગલાં નથી લેતા અને હાસા લોકોની વેદના સાંભળતા નથી અને એને કૂતરાની જેમ અડધૂત કરે છે, તો એના મનમાં હું જાણે છે હું એક સ્ત્રી છું, સરકારે 2 સ્ત્રી મૂકેલી હતી, એક હતી તો 2 સ્ત્રીની જરૂર હું પડી, તો 2 કેમ 2 પુરુષની અરે 2 સ્ત્રી મૂકી તો એક સ્ત્રીથી ઓળવું હતું ને, તો આજ મને અદ્ભુત કરેલી, મારું નારી અપમાન કરેલું છે, નારી શક્તિ મહાન છે, મા નારી શક્તિનું અપમાન કર્યું છે, હું આ લોકોને છોડાય નહીં કોઈ રીતે અને જરૂર પડશે તો હું કોર્ટમાં જઈ અને આના પૂરેપૂરા પગલાં લઈ અને બીજું કે કોર્પોરેશનમાં પૈસા નથી, સરકારમાંથી પરિપત્ર આવેલો છે, સરકારની ગાઈડલાઈનનો દુરુપયોગ કર્યો છે આ લોકોએ, પત્રનો ઉલાળ્યો કરેલો છે કે 2021 સુધી કોઈ પણ કામ નહીં કરવાના અને આ લોકોએ ખોટા ખર્ચા કર્યા છે, ખોટા ખર્ચા કરવાની ના છે સરકારમાંથી અને એની ખુદ એની ભાજપની સરકાર છે, તો એનું આ લોકોએ કોરોનાની મહામારીનો ઉલાળ્યો કરી માન્ય નથી રાખ્યું અને 3,28,000 અને 500ની ચેમ્બર બનાવી છે, શાસક પક્ષની ચેમ્બરની કોઈ પણ જરૂર નથી અને ખોટે ખોટી ચેમ્બર જરી પ્રજાના પૈસાના નાણાંનો દુરુપયોગ કરે છે, કોરોનાની મહામારીમાં 6 મહિના કીધું કે તમે વેરો ઓછો કરો તો લોકોએ 1 રૂપિયો પણ ઓછો નથી કરેલો અને અત્યારે આવા ખોટા ખર્ચા કરવામાં 1 નંબર છે, લાઇટ બિલના બિલનો કરોડો રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો છે, તો અટાણે લાઇટ બિલ ભરવાની તેવડ નથી અને આવા ખોટા ખર્ચા કરે છે, આ લોકોને જો અમારા જેવા ન ધ્યાને દઈએ તો આ કોર્પોરેશન વેસી નાખે, જૂનાગઢે વેસવા તૈયાર થયા છે, આવા લોકો ભેગા થયા, લુસા લફંગા અને 1 નંબરના હરામ ખોલ ભેગા થયા છે એકે એક। કેશોદમાં પોલીસ બેઝડ સ્પોર્ટ સેન્ટર તરફથી કિશોરીઓને ગિફ્ટ વિતરણ કરવામાં આવી હતી। કેશોદ પોલીસ બેઝડ સ્પોર્ટ સેન્ટર મહિલા સહાયતા કેન્દ્ર કેશોદ જિલ્લા મહિલા અને બાળ અધિકારશ્રીને દહેજ પ્રતિબંધક સહરક્ષણ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ બેટી બચાવો બેટી પઢાવો યોજના સબબ માંગરોળ રોડ આલાપ કોલોનીમાં હંસાબેન ઝાલાની આંગણવાડીમાં
કિશોરીઓની ચિત્ર સ્પર્ધા અને મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદ પોલીસ બેઝ્ડ સ્પોર્ટ્સ સેન્ટરના કાઉન્સિલર શ્રી મનીષા રત્નોત્તર તેમજ શારદા મહિડા તેમજ આંગણવાડી સુપરવાઇઝર શ્રી દક્ષાબેન તેમજ વર્કર હંસાબેન તેમજ હેલ્પર વિલાસબેન ઉપસ્થિતિમાં ગિફ્ટ વિતરણ કરવામાં આવી હતી અને ત્યારબાદ બેટી બચાવો બેટી પઢાવો અંગે કિશોરીઓને વિસ્તૃત સમજણ આપી હતી. મારું નામ ચૌહાણ અંજનાબા વિજયસિંહ છે. અમે હું કેશોદમાંથી આવું છું, કે કેન્દ્ર નંબર 3 હંસાબેન ઝાલાની આંગણવાડીમાંથી આવું છું. અહીંયા કેશોદ બેઝ પોલીસ સ્ટેશન સપોર્ટ સેન્ટરમાંથી મનીષા મેમ રત્નોત્તર ને અમારા આંગણવાડીના મેડમો અમને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલું હતું ને જેમાં અમને પેડ વિતરણ અને બેગ વિતરણ કરીને અમને પ્રોત્સાહન કર્યું. આજરોજ બેટી બચાવો બેટી પઢાવો યોજના અંતર્ગત પોલીસ સ્ટેશન ભેજ સપોર્ટ સેન્ટરના માધ્યમથી આંગણવાડી કેન્દ્ર હંસાબહેનની આંગણવાડી કેન્દ્રના અંદર ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું. ચિત્ર સ્પર્ધામાં જે કિશોરીઓએ ભાગ લીધેલો તે લોકોને મહિલા અને બાળ વિકાસ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાવો યોજનામાં તે લોકોને બેગ વિતરણ કર્યું અને તે લોકોને પ્રોત્સાહિત કર્યો, જેથી કરી અને કિશોરી છે તેમાં દીકરીઓનો જે મરણનો દર છે એ ઘટે અને સમાજમાં છે દીકરીઓને ભણાવવાનું અને તે લોકોની જે કલા છે એમાં એ લોકોનું આગળ વધે તેના માટે આયોજન કરે. દીવમાં 60મા મુક્તિ દિનની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દીવ ખાતે દમણ દીવ અને ગોવાના મુક્તિ દિનની ઉજવણી કોરોનાના કારણે સાદાઈથી કરવામાં આવી હતી, જેમાં દમણ દીવ અને ગોવાની આઝાદી માટે લડાઈ દરમિયાન શહીદ થયેલા જવાનોને દીવ કલેક્ટર શ્રીમતી સલોની રાય, એસપી શહરેશ્વર વિશ્વનાથ સ્વામી તથા આર્મી અધિકારીઓ અને પ્રશંસનીય અધિકારીઓએ પુષ્પ અર્પણ કરી સલામી આપી પુષ્પાંજલિ આપી હતી અને પદ્મભૂષણ કોમ્પ્લેક્સ ખાતે દીવ કલેક્ટરશ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને લોકો દ્વારા રાષ્ટ્રગીત અને ગાનને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ તકે કલેક્ટરશ્રી અને એસપીશ્રી સહિત અધિકારીઓએ દીવવાસીઓને 60મા મુક્તિ દિનની સૌ કોઈ લોકોને શુભેચ્છા પાઠવી હતી. मुक्ति दिन मनाने के लिए आज हम लोग यहाँ इकट्ठे हुए हैं, तो मेरे दीववासियों को मैं आज के शुभ अवसर पर मैं शुभकामना देता हूँ और बधाई देता हूँ. और जिनकी वजह से आज हम ये दीवन पावन अवसर मना रहे हैं, वो शहीदों को मैं आज मैं कोटि कोटि वंदन करके श्रद्धांजलि देता हूँ. और आज हम लोग जो दिन मना रहे हैं तो वैश्विक कोरोना की वजह से हम लोग धूमधाम से सब लोग साथ में तो इकट्ठा होकर नहीं मना सकते, लेकिन मेरी पब्लिक को गुजारिश है जैसे हर साल की तरह हम लोग दीपावली की जैसे हमारा ये लिबरेशन डे मना रहे हैं तो अपना घर घर में सोशल डिस्टेंस रख के अपना ये दिन धूमधाम से मनाइए, ये मैं आप सबको अपील करता हूँ. और फिर से मैं दीववासियों को और यहाँ के हमारे पर्यटक क्षेत्र है सारे जो टूरिस्ट आए सबको मैं आज के दिन की शुभकामना देता हूँ. जय हिंद, जय भारत, जय माता दी. मैं सरदार नंदकिशोर 24 मेकनाइज 20 राजपुर जोधपुर रेकेंड सपोर्ट ट्रक बटालियन की ओर से समस्त दीववासियों को स्वतंत्रता दिवस की हार्दिक शुभकामना. विजय के लिए ऑपरेशन कोड नाम ऑपरेशन विजय, जो कि 450 वर्ष पुराना पुर्तगाली शासन को भारत से खदेड़ के निकालने का, आज से 59 वर्ष पहले 1 दिसंबर 1961 को 24 मेकनाइज इन्फेंट्री 20 राजपूत बटालियन को 48 घंटे में लड़ाई के लिए तैयार होने का टास्क मिला, क्योंकि उस समय बटालियन जामनगर में 112 इन्फेंट्री ब्रिगेड के अधीन कार्यरत थी, जिसकी कमान लेफ्टिनेंट कर्नल भूपेंद्र सिंह कर रहे थे. हेडक्वार्टर दक्षिण कमान से 12 दिसंबर को लेफ्टिनेंट कर्नल भूपेंद्र सिंह को 24 में 20 राजपूत को 39 वर्ग किलोमीटर के एरिए में पहले दीव के ऊपर कब्जा करने का टास्क मिला, जो कि सौराष्ट्र के दक्षिण तट पर स्थित था. માંગરોળમાં શિક્ષણ પરિવાર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ મુરલીધર વાડી ખાતે શિક્ષણ સચિવ વિનોદરાય સાહેબની પ્રેરણાથી જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણ પરિવારના માર્ગદર્શન હેઠળ આયોજન કરાયેલ રક્તદાન શિબિરમાં આશરે 305 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતાનો ધર્મ નિભાવ્યો હતો. તો આ કેમ્પમાં માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ વરજાનભાઈ કરમટા, અર્જણભાઈ કરમટા, પરિમલભાઈ ખેર દ્વારા ચા, કોફી અને બિસ્કીટની વ્યવસ્થા કરાઈ હતી. આ તકે જિલ્લા શિક્ષણ અધિકારી આરએસ ઉપાધ્યાય, મામલતદાર રાયચુરા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી જોશી સાહેબ, તાલુકા શિક્ષણ અધિકારી સુરભીબેન પાગડાર સહિત અગ્રણી આગેવાનો મહાનુભવો ઉપસ્થિત રહ્યા હતા. આજે જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જૂનાગઢ આજે માંગરોળ ખાતે જૂનાગઢ જિલ્લાનો 5મો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પ શિક્ષણ પરિવાર આયોજિત છે, પરંતુ માંગરોળ
खाते योजायेल ब्लड डोनेशन कैम्पनी विशिष्टता ए छे के जेटला शिक्षकों ब्लड डोनेट करी रह्या छे एटला ज समय वालीओ अने समाजना आगेवानो ब्लड डोनेट करी रह्या छे। गुजरात राज्यना शिक्षण विभागना माननीय सचिव श्री विनोद राव साहेबनी प्रेरणा अने मार्गदर्शन छे। समग्र राज्यनी अंदर ब्लड डोनेशन कैम्प जुदी जुदी जग्याए आयोजन करवामां आवे छे। तेना भागरूपे शिक्षण मंत्री श्री भूपेन्द्रसिंह चुडासमा साहेब अने शिक्षण परिवार नहीं सीधा मार्गदर्शन नीचे अने जिला वहीवटतंत्रनी प्रेरणाथी आजे मार्गदर्शन कैम्प मांगरोळ खाते आयोजन करवामां आव्युं छे। आजे योजायेला मांगरोळ खातेना ब्लड डोनेशन कैम्पनी अंदर आ शिक्षण परिवारनी सौथी मोटी सिद्धि कही शकीए तो अंदाजे 285 करता वधारे रक्तदाताओए आजे ब्लड डोनेशन कैम्पनी अंदर पोतानुं रजिस्ट्रेशन करेलुं छे अने अत्यारे लगभग 101 मित्रोए ब्लड डोनेट पूरुं कर्युं छे। अने आप जोई शक्या छो ते प्रमाणे बहु लांबी संख्यानी अंदर कतारनी अंदर ब्लड डोनेटरो अहींया उपस्थित छे। आ ब्लड डोनेशन कैम्पनुं आयोजन कोरोनानी महामारी अने थेलेसेमियाथी पीड़ाता आपणा दीकरा अने दीकरीओने समयसर अने जरूरियात मुजब ब्लड मळी रहे तेवा प्रकारना हेतुथी शिक्षण परिवार द्वारा आ ब्लड डोनेशन कैम्पनुं आयोजन कर्युं छे। आपना प्रेस मीडियाना माध्यमथी मारा शिक्षण परिवारना तमाम सारस्वत मित्रो समाजना आगेवानो अने वालीओने હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું। ધોરાજીમાં બુલેટ અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાતા બુલેટ ચાલકને ગંભીર ઈજા થઈ હતી। પ્રાપ્ત વિગત અનુસાર ધોરાજીના જિનમિલ લિબર્ટી રોડ પર નંદની પ્લાયવુડ પાસે બુલેટે બોલેરોમાં ઠોકર મારતા બુલેટ ચાલક પ્રશાંત વિરડિયા નામના 26 વર્ષના યુવકને ગંભીર ઈજા થઈ હતી। તો અકસ્માત સર્જાતા સ્થળ પર લોકોના ટોળા એકઠા થયા હતા અને ઘાયલ બુલેટ ચાલકને 108 મારફતે ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ જૂનાગઢ રીફર કરવામાં આવ્યો હતો। માંગરોળમાં નજીવી બાબતે સગીર વયના બાળક પર પોસ્કોની કલમ લગાડાતા મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। થોડા દિવસ પહેલા નજીવી બાબતે સગીર વયના બાળક પર છેડતીની ફરિયાદ નોંધી પોલીસે પોસ્કો જેવી કલમ લગાડતા સમગ્ર ઘાંચી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે। ત્યારે આ બાબતે ઘાંચી સમાજ દ્વારા મામલતદાર શ્રી ડીવાયએસપી શ્રી તેમજ પીએસઆઈ શ્રી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ બાબતે લવ જિહાદનું નામ આપી એક કોમ પ્રત્યે નફરત ફેલાવતા આવારા તત્વો સામે કાર્યવાહી કરવા માગણી કરવામાં આવી હતી। સમસ્ત મુસ્લિમ ઘાંચી સમાજના આગેવાનો પ્રતિનિધિઓ દ્વારા ડીવાયએસપી સાહેબ અને પીએસઆઈ સાહેબ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે એ હેતુસર અને કે અમુક એવા તત્વો જે માંગરોળની એકતા અને શાંતિ અને એકતાનું પ્રતિક શહેરને શાંતિ ડહોળાવવા અનેક પ્રયાસો કરી રહ્યા છે તેમાંથી એક પત્રકાર ભાઈની ભૂમિકા બહુ ખરાબ ભૂમિકા છે જેના લીધે માંગરોળ શહેરની એકતા અને શાંતિનું જે આ પ્રતિક શહેર છે તેને અખંડિતતાને ખંડિત કરવાના નાપાકહીન પ્રયાસો છે અને એક સગીર વયના ઉપર એવી એવી કલમો અમુક સંગઠનો દ્વારા લગાડવામાં અને મજબૂર કરવામાં આવેલ છે તેના વિરોધના અંદર અને આ શાંતિ અને એકતાનું પ્રતિક શહેરમાં શાંતિ બાકી રહી અને કોઈ આંગળીચાળો ન થાય તેના માટે કરીને અમે લોકોએ આવેદનપત્ર આપેલ છે અને આ સમગ્ર મુસ્લિમ ઘાંચી સમાજના 40 પ્રતિનિધિ આગેવાનો મળી અને આવેદનપત્ર આપેલ છે। અમે આશા રાખીએ છીએ કે અમારા આવેદનપત્રને ધ્યાને લઈ યોગ્ય કરવા અને ન્યાય વહેલી તકે ન્યાય અમને મળશે એ બાબત અમે આવેદનપત્ર આપેલ છે। જૂનાગઢમાં માસ્ક ન પહેરવાની નજીવી બાબતે રેકડીવાળાને પોલીસે માર મારતા ખળભળાટ મચી ગયો છે। પ્રાપ્ત વિગત અનુસાર જૂનાગઢ શહેરના દોલતપરામાં રહેતા અને મધરમ બાયપાસ રોડ શ્રીનગર સોસાયટીના ખૂણા ઉપર ગિરીશભાઈ છતવાણી તેમના ભાઈ નરેશભાઈ છતવાણી ઈંડાની લારી ધરાવે છે, જે રેકડી લઈને ઊભા હતા ત્યારે પોલીસ આવી હતી અને નરેશભાઈ છતવાણીએ માસ્ક કેમ નથી બાંધ્યું તેમ પૂછ્યું હતું અને નરેશભાઈએ માસ્ક બાંધ્યું પરંતુ કામકાજ દરમિયાન ઢીલું પડી ગયું હોવાથી ઉતરી ગયું હોવાનો જવાબ આપ્યો હતો અને દંડ ભરવાની તૈયારી પણ બતાવી હતી, પરંતુ પોલીસે તેમને જીપમાં બેસાડી સી ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને નરેશભાઈ છતવાણી સામે આઈપીસી કલમ 188 મુજબ ગુનો નોંધાયો હતો અને નરેશભાઈ જામીન પર મુક્ત થયા હતા અને તેમણે પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો। આ અંગે દોલતપરા વિસ્તારના વેપારીઓએ જૂનાગઢ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી યોગ્ય કરવા રજૂઆત કરી હતી। ગિરીશ છતવાણી મધુરમ ગેટ પાસે કાલે ઉભા હતા ત્યારે અમે બે ભાઈ, ત્યારે ભાઈએ માસ્ક મોઢાના નીચેના ભાગમાં પહેરેલ હતું, એ સમય દરમિયાન બોલેરો ગાડી સી ડિવિઝનના પોલીસ સ્ટાફના જવાનોએ મારા ભાઈને માસ્કના અમે પૈસા ભરવા તૈયાર હતા છતાં પણ નહીં કે કાયદેસરની કાર્યવાહી કરવી છે, કેસ કરવો છે, એવી રીતે ગાડીમાં બેસાડીને સી ડિવિઝન પોલીસ ચોકીએ લઈ ગયા અને ત્યાં જઈને ઢોરમાર મારેલ છે।
આખી રાત ગોંધી રાખેલ, રાત્રે પણ કોઈ હિસાબે ના મૂક્યા, દંડ ભરવા તૈયાર હતા તો પણ ના મૂક્યા, અને સવારે 188 ની કલમ મારેલ હતી. અમે જામીન ભરી અને અમે ભાઈને છોડાવીને અત્યારે સિવિલ હોસ્પિટલે સારવાર લઈ રહ્યા છીએ. ઢોર માર મારેલ છે. દેવાભાઈ બાલાભાઈ ભીડ સી ડિવિઝન જમાદાર છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે મારેલ છે. કોઈ ક્રિમિનલ તો નથી, આવી રીતે મારવો ક્યાંનો ઇન્સાફ છે. વીરપુરમાં 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમની પોલીસે ધરપકડ કરી હતી. પ્રાપ્ત વિગત અનુસાર જેતપુર તાલુકાના વીરપુરમાં એક પરિવારની 10 વર્ષની બાળકી પર બાળકીના કૌટુંબિક બનેવી એટલે કે બાળકીના ફઈની દીકરી બેનનો પતિ આવ્યો હતો અને તેના પરિવારે કહ્યું કે મેં ગોંડલ એક ફોરવેલ લીધી છે. તેના કંકુ ચાંદલા કરવા માટે બાળકની અને સાડીને ભૂપત ચાવડા નામનો નરાધમ વીરપુરથી નીકળી ગોંડલના દેવછડી ગામે આવ્યો હતો અને બાળકીને દેવછડીની સીમમાં અવાવરૂ જગ્યાએ લઈ જઈ તેની પર દુષ્કર્મ આચર્યું હતું અને બાદમાં ભૂપત બાળકીને ગોંડલમાં રહેતા બાળકીના ફઈ અને ભૂપતના સાસુને ત્યાં મૂકી આવ્યો હતો, જ્યાં બાળકીની હાલત ખરાબ હોય જેને લઈ નરાધમ ભૂપતનો સાડો અને બાળકીનો ભાઈ બાળકીને લઈ વીરપુર આવ્યો હતો, જ્યાં બાળકીની તબિયત નાજુક હોય ત્યારે વીરપુર હોસ્પિટલમાં દાખલ કરી હતી. અને આ બાબતે જાણવા મળતા બાળકીના માતા પિતાએ વીરપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીની કલાકોમાં જ નરાધમ ભૂપતને તેના જ ગામ મોરબી તાલુકાના કાગદડી ગામેથી ઝડપી લઈ પોલીસ કસ્ટડીમાં નાખી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે વીરપુરમાં એક બનાવ બનેલ છે, જેમાં એક ઘરેથી એક જો બાળકી છે એને બાળકીને એક વ્યક્તિ જો એની જો ફઈ છે એનો જમાઈ થાય છે એ વ્યક્તિ એના ઘરેથી એને કોઈ નવી ગાડી લેવાના વાત કરીને અને ત્યાં ઉપર જો નવી ગાડીના ઉપર જો ચાંદલા વગર કરવાનો હોય આ વાત કરીને ઘરેથી લઈને ગયો હતો. એના પછી અહીંયાથી લઈને ગયો પછી ગોંડલ તાલુકા વિસ્તારમાં જો એક દેવછડી ગામ આવે ત્યાં ગામની સીમમાં જો હે એને સાથે દુષ્કૃત્ય કરેલ અને એના પછી જો અત્યારના જો ફરિયાદનો જો આરોપી છે જો ભૂપત ચાવડા નામ છે એને સસુરાલ ત્યાં એને જો બાળકી છે એને ત્યાં છોડી દીધો અને એના પછી ત્યાંથી નીકળી ગયેલ છે. એની જાહેરાત ગઈકાલે સાંજના સમયમાં થઈ જ્યારે બાળકીને જો છે આપણે વીરપુરમાં અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યો હતો અને એને ત્યાંથી જો દેવછડી ગામથી વીરપુર અહીંયા એને જ જો ફઈનો છોકરો છે લઈને આવ્યો હતો અને એના પછી વીરપુર પોલીસમાં ફરિયાદ દાખલ થઈ અને રાજકોટ ગ્રામ્ય પોલીસની 3 અલગ અલગ ટીમો બનાવીને આરોપીને તાત્કાલિક શોધી કાઢ્યો અને આરોપી ત્યાં એને ગામથી જો કાગદડી ગામ છે મોરબી ડિસ્ટ્રિક્ટમાં ત્યાંથી મળી આવેલ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જૂનાગઢમાં મળેલ જંગલ બોર્ડમાં વિવિધ પ્રશ્નોને લઈ કોર્પોરેટરોએ મચાવ્યો હોબાળો. દીવમાં 60મા મુક્તિ દિનની હર્ષોલ્લાસ સાથે કરાઈ ઉજવણી. તો રાજ્યમાં બુલેટ અને બોલેરો વચ્ચે સર્જાયો અકસ્માત, બુલેટ ચાલકને ગંભીર ઈજા. અને વીરપુરમાં 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમની પોલીસે કરી ધરપકડ. તો આ હતા આજના ગુજરાત 11 ન્યૂઝ. નમસ્કાર.